Good morning friends, welcome to the next tutorial. આપણે અત્યારે યુનિટ ભણી રહ્યા છીએ 5 ટ્રાન્ઝેક્શન પ્રોસેસિંગ. આગલા એપિસોડમાં આપણે જોઈ ગયા કે વોટ ઇઝ ટ્રાન્ઝેક્શન, તો આપણે એ ભણ્યા હતા કે ટ્રાન્ઝેક્શન કોને કહેવાય. તો ટ્રાન્ઝેક્શન ઇઝ સેટ ઓફ ડેટા બેઝ ઓપરેશન્સ વિચ પરફોર્મ્સ અ પર્ટિક્યુલર ટાસ્ક, જે આપણે ડેફિનેશન જોઈ હતી. પછી આપણે સમજવાની ટ્રાય કરી હતી કે ટ્રાન્ઝેક્શન થતી વખતે કેટલા ટાઈપના ઓપરેશન થતા હોય છે. તો આપણે એને કેટેગરાઇઝ કર્યા હતા કે રીડ, રાઇટ, કમિટ અને રોલ બેક, આવા 4 ઓપરેશન અલગ અલગ થતા હોય છે. એના પછી આપણે ટ્રાન્ઝેક્શન સ્ટેટ ડાયાગ્રામ જોયો હતો, જેની અંદર આપણે ટ્રાન્ઝેક્શનના સ્ટેટ્સ બધા જોયા હતા કે સૌથી પહેલાં ટ્રાન્ઝેક્શન એક્ટિવ સ્ટેટમાં હોય છે, પછી પાર્શિયલી કમિટેડ સ્ટેટમાં જાય છે, ફેલ થાય છે તો ફેલ્ડ સ્ટેટમાં જાય છે, ટ્રાન્ઝેક્શન કમ્પ્લીટલી પૂરું થાય છે તો આપણે એને મૂવ કરીએ છીએ કમિટેડ સ્ટેટમાં, ટ્રાન્ઝેક્શનને આપણે ફેલ થાય ત્યારે એને રોલ બેક કરીએ ત્યારે આપણે એને મૂવ કરીએ છીએ અબોર્ટેડ સ્ટેટમાં, અને સૌથી છેલ્લે ટ્રાન્ઝેક્શનનું બધું જ કામ પૂરું થાય પછી આપણે ટર્મિનેટેડ સ્ટેટમાં મોકલી દઈએ છીએ. તો આવું કંઈક આપણે ઓલરેડી જોઈ ચૂક્યા છીએ. હવે આજના એપિસોડમાં આપણે આગળ વધીએ. તો આજના આપણા એપિસોડમાં આપણે જે ભણવાનું છે તે નવો ટોપિક છે, એનું નામ છે એસિડ પ્રોપર્ટી. તો હવે આપણે સમજવાનું છે વોટ ઇઝ એસિડ પ્રોપર્ટી, એસિડ પ્રોપર્ટી ઓફ અ ટ્રાન્ઝેક્શન. તો એસિડ પ્રોપર્ટી આપણે સમજવાની ટ્રાય કરીએ તો ACIDનો મતલબ શું છે. તો આપણી એસિડ પ્રોપર્ટીમાં એનો મતલબ થાય છે A સ્ટેન્ડ્સ ફોર એટોમિસિટી, એવી જ રીતે C સ્ટેન્ડ્સ ફોર કન્સિસ્ટન્સી, I સ્ટેન્ડ્સ ફોર આઇસોલેશન એન્ડ D સ્ટેન્ડ્સ ફોર ડ્યુરેબિલિટી. તો આપણે એટોમિસિટી, કન્સિસ્ટન્સી, આઇસોલેશન અને ડ્યુરેબિલિટી આ આપણી એસિડ પ્રોપર્ટી છે જેને આપણે સમજવાની છે. તો આપણે શરૂઆત કરીએ, સૌથી પહેલાં આપણે સમજવાની ટ્રાય કરીએ વોટ ઇઝ એટોમિસિટી. તો એટોમિસિટીનો મતલબ સિમ્પલ યાદ રાખવું હોય તો એક સેન્ટેન્સ યાદ રાખવાનું છે, ઓલ ઓર નથિંગ, કાં તો બધું જ થવું જોઈએ અથવા તો કંઈ ના થવું જોઈએ. તો આપણે એને વધારે ડિટેલમાં સમજવાની ટ્રાય કરીએ તો આપણું કોઈ પણ એક ટ્રાન્ઝેક્શન હશે, જ્યારે આપણે ટ્રાન્ઝેક્શન એક્ઝિક્યુટ કરીએ છીએ ત્યારે આખે આખું ટ્રાન્ઝેક્શન એક્ઝિક્યુટ થઈ જવું જોઈએ, અથવા તો ટ્રાન્ઝેક્શન આખે આખું ના એક્ઝિક્યુટ થઈને ફેલ થવું જોઈએ કમ્પ્લીટલી. તો એનો મતલબ એવો છે કે ઈચ ટ્રાન્ઝેક્શન ઇઝ કન્સિડર્ડ એઝ અ સિંગલ યુનિટ, આખું ટ્રાન્ઝેક્શન એક યુનિટ છે. આપણે ડેફિનેશન એવી ભણ્યા છીએ કે ટ્રાન્ઝેક્શન ઇઝ સેટ ઓફ ડેટાબેઝ ઓપરેશન. હવે સમજવાની ટ્રાય કરીએ કે આપણું એક ટ્રાન્ઝેક્શન છે જેમાં 10 ઓપરેશન છે, તો એનો મતલબ એવો થાય છે કે કાં તો 10-10 ઓપરેશન પરફોર્મ થવા જોઈએ અથવા તો એક પણ ઓપરેશન પરફોર્મ ના થવું જોઈએ, મતલબ એની ઇફેક્ટ અગર થઈ છે તો એને આપણે કેન્સલ કરવાની છે. તો એને આપણે અચીવ કરવા માટે, એટોમિસિટીને અચીવ કરવા માટે આપણે બે કમાન્ડ ભણ્યા છીએ. એક કમાન્ડનું નામ છે કમિટ. જો ટ્રાન્ઝેક્શનના દરેક ઓપરેશન પૂરા થઈ જાય છે તો આપણે ટ્રાન્ઝેક્શનને કમિટ કરશું, જેથી કરીને એના જે પણ ચેન્જ કરેલા છે એ પરમેનન્ટ થઈ જાય. અને ટ્રાન્ઝેક્શન ઇન બિટવીન ક્યારેય પણ ફેલ થાય છે તો આપણે શું કરવાનું છે, રોલ બેક. ક્લિયર? હવે આપણે એક્ઝામ્પલથી સમજવાની ટ્રાય કરીએ એટોમિસિટીને. ફોર એક્ઝામ્પલ, ધારો કે આપણી પાસે એક ટ્રાન્ઝેક્શન છે ટી, જેને આપણે બે પાર્ટમાં ડિવાઈડ કરેલું છે. જે ટ્રાન્ઝેક્શન એક જ, ફરીથી સમજો ધ્યાનથી, એક જ ટ્રાન્ઝેક્શન છે જેનું નામ છે ટી, જેને આપણે બે પાર્ટમાં લખ્યું છે. તો T1 અને T2 એ બે પાર્ટ છે પણ એક જ ટ્રાન્ઝેક્શન છે. હવે ટ્રાન્ઝેક્શન આપણે જે કરી રહ્યા છીએ ટ્રાન્ઝેક્શન નોર્મલી ફંડ ટ્રાન્સફર માટેનું છે, આપણે એક ખાતામાંથી 100 રૂપિયા ઉપાડી અને બીજામાં મૂકવાના છે. ટ્રાન્ઝેક્શન આપણે સ્ટાર્ટ કરીએ એ પહેલાંની વાત કરીએ તો આપણી પાસે બે વેલ્યુ છે, એક આપણે લીધી છે X જેની વેલ્યુ છે 500 અને બીજી એવી જ રીતે લીધો છે Y જેની વેલ્યુ છે 200. આપણા બે એકાઉન્ટ છે X અને Y અને બેનું બેલેન્સ છે 500 અને 200. હવે આપણું ટ્રાન્ઝેક્શન એવું કહે છે કે એક ખાતામાંથી પૈસા રીડ કરો, રીડ X, X ઇઝ ઇક્વલ ટુ X-100, એમાંથી 100 રૂપિયા ઓછા કરો, જે ચેન્જ આવ્યો છે એને આપણે રાઇટ કરવાના છીએ. એવી જ રીતે રીડ Y, Yનું ખાતું રીડ કરો, Y ઇક્વલ ટુ Y+100, Yમાં 100 રૂપિયા ઉમેરો અને નવું બેલેન્સ રાઇટ કરો. તો આ આપણું ટ્રાન્ઝેક્શન છે. હવે એટોમિસિટી એવું કહે છે કાં તો આખે આખું ટ્રાન્ઝેક્શન પરફોર્મ થવું જોઈએ અથવા તો અગર ટ્રાન્ઝેક્શન ફેલ થાય છે તો બધા જ જે ઓપરેશન ત્યાં છે એ રોલ બેક કરવાના છે, એક પણ એની ઇફેક્ટ રહેવા દેવાની નથી, ઓલ ઓર નથિંગ. હવે આપણે સમજવાની ટ્રાય કરીએ, ધારો કે આપણું આખું ટ્રાન્ઝેક્શન પૂરું થાય તો આપણે 100 રૂપિયા એક ખાતામાંથી ઉપાડી અને બીજામાં જમા કરીએ છીએ. તો આપણું T1 એક્ઝિક્યુટ થશે, આપ T1 પાર્ટ આટલો એક્ઝિક્યુટ થાય તો X વેલ્યુ શું થઈ જશે, 500માંથી 100 રૂપિયા ઉપાડ્યા તો શું થાય, 400. એવી જ રીતે T2 જ્યારે એક્ઝિક્યુટ થશે ત્યારે આપણે 100 રૂપિયા જમા કરવાના છે, તો Y વેલ્યુ જૂની હતી 200 તો નવી કેટલી થશે, 300. ક્લિયર? હવે આખે આખું ટ્રાન્ઝેક્શન એક્ઝિક્યુટ થશે તો તમારું બેલેન્સ કેટલું થશે, 700. પણ ઇન બિટવીન અગર તમારું ટ્રાન્ઝેક્શન ફેલ થાય છે, ધારો કે આપણે એવું સમજીએ કે T1 પરફોર્મ થયું છે, T1 પરફોર્મ થયું છે એનો મતલબ શું થયો કે આપણે X માંથી 100 રૂપિયા ઉપાડી લીધા, પણ T2 પરફોર્મ નથી થતું
હવે આપણે સમજવાની ટ્રાય કરીએ, ટી વન પરફોર્મ થયું તો એક્સની વેલ્યુ શું છે? 400. જ્યારે કે વાયની વેલ્યુ કેટલી રહી છે? હજી 200. તો 400 વત્તા 200 તો સરવાળો 600 જ થશે. તો આવા કેસમાં ટ્રાન્ઝેક્શન ફેલ થશે આખે આખું. તો એનો મતલબ આપણે આજે એક્સ ઇક્વલ ટુ 400 થયેલું છે એને પણ કેન્સલ કરી અને શું કરી નાખશું? એક્સ ઇક્વલ ટુ 500. તેની માટે આપણે રોલ બેક કરવાનો છે. તો એટોમિસિટી એ તમને અત્યાર સુધી સમજાઈ ગયો છે કે બધા જ ઓપરેશન પરફોર્મ થવા જોઈએ અથવા તો એક પણ ના થવું જોઈએ. હવે એવી જ રીતે વાત કરીએ કન્સિસ્ટન્સી, તો કન્સિસ્ટન્સીનો મતલબ થાય કરેક્ટનેસ ઓફ ડેટાબેઝ. તમારો ડેટાબેઝ હંમેશા કરેક્ટ રહેવો જોઈએ, એમાં ક્યારેય પણ એવું ન થવું જોઈએ કે ઇનકન્સિસ્ટન્સી આવે. ધ ડેટાબેઝ ઇઝ કન્સિસ્ટન્ટ બિફોર એન્ડ આફ્ટર ધ ટ્રાન્ઝેક્શન. ટ્રાન્ઝેક્શન સ્ટાર્ટ થાય એ પહેલાં અને ટ્રાન્ઝેક્શન એન્ડ થાય એ પછી તમારો ડેટાબેઝ કન્સિસ્ટન્ટ હોવો જોઈએ, એમાં કોઈ ઇનકરેક્ટ ડેટા હોવો જોઈએ નહીં. હવે એને અચીવ કરવા માટે આપણે સિમ્પલ સમજીએ એક્ઝામ્પલથી. ધારો કે આપણે એ જ એક્ઝામ્પલ કન્ટિન્યુ કરીએ કે આપણે કન્સિસ્ટન્સી માટે કે ટ્રાન્ઝેક્શન ટી છે કે જેમાં આપણે એક ખાતામાંથી 100 રૂપિયા ઉપાડીએ છીએ અને બીજા ખાતામાં 100 રૂપિયા જમા કરીએ છીએ. હવે બિફોર ટ્રાન્ઝેક્શન, આપણે ટ્રાન્ઝેક્શન સ્ટાર્ટ થયા પહેલાં એક્સ અને વાયનો સરવાળો કરીએ, આપણે એક ખાતામાંથી ઉપાડીને બીજા ખાતામાં મૂકીએ છીએ, તો એક્સ અને વાયનો સરવાળો કેટલો છે? 500 વત્તા 200 700. હવે આપણું ટ્રાન્ઝેક્શન પૂરું થાય, આપણે નોર્મલી એક ખાતામાંથી પૈસા ઉપાડીને બીજામાં નાખીએ છીએ તો આપણે કોઈ નવો ડેટા પ્રોડ્યુસ કરતા નથી. તો આપણું એક્સ અને વાયનું ટોટલ ટ્રાન્ઝેક્શન સ્ટાર્ટ થયા પહેલાં પણ જે છે એ જ વસ્તુ ટ્રાન્ઝેક્શન કમ્પ્લીટ થયા પછી હોવી જોઈએ. હવે આપણે વાત કરીએ, આપણે એક ખાતામાંથી 100 રૂપિયા ઉપાડીએ તો એક્સમાંથી 100 રૂપિયા ઉપાડીએ તો એક્સની વેલ્યુ કેટલી થઈ જશે? 400. અને એવી જ રીતે વાયમાં 100 રૂપિયા આપણે એડ કરીએ તો 200ના કેટલા થઈ જાય? 300. તો આપણું ટ્રાન્ઝેક્શન પૈતું પછી એક્સની વેલ્યુ આફ્ટર કમ્પ્લીટિંગ ધ ટ્રાન્ઝેક્શન કેટલી છે? એક્સની 400, વાયની 300. અને એક્સને વાયનો આપણે સરવાળો કરીએ 400 વત્તા 300 વિચ ઇઝ 700. તો આપણું ટ્રાન્ઝેક્શન સ્ટાર્ટ થાય ત્યારે અને આપણું ટ્રાન્ઝેક્શન પતે પછી આપણો ડેટાબેઝ કન્સિસ્ટન્ટ રહેવો જોઈએ. આ આપણે સમજ્યા કન્સિસ્ટન્સ. ક્લિયર? હવે આપણે આગળ વધીએ તો આપણે સમજવાની ફરીથી જોઈ લઈએ, એક વખત ટ્રાય કરીએ. ટોટલ બિફોર ટી અકર્સ, ટ્રાન્ઝેક્શન ટી સ્ટાર્ટ થાય એ પહેલાં પણ આપણું વેલ્યુ કેટલી હતી? 700. અને ટોટલ આફ્ટર ટી અકર્સ, ટી પૂરું થાય પછી પણ આપણી વેલ્યુ કેટલી છે? 700. તો આ થવું જોઈએ કન્સિસ્ટન્સી, તો આપણો ડેટાબેઝ કન્સિસ્ટન્ટ રહેશે. હવે એવી જ રીતે આપણે સમજવાની ટ્રાય કરીએ આઇસોલેશન. તો આઇસોલેશન તો અત્યારે આપણે હાલના જે સિચ્યુએશન છે એમાં આપણને એટલું આઇસોલેશન સમજાઈ ગયું છે. આઇસોલેશન કોને કહેવાય? તો એકબીજાથી અલગ રહેવું, એને આપણે નોર્મલી આઇસોલેશન કહીએ છીએ. કોરોના માટે અત્યારે આપણે વધારે એ વસ્તુ ભણ્યા છીએ, સમજાય છે કે આઇસોલેટ થવું, એકબીજાથી દૂર રહેવું. તો સેમ વે આપણો જ્યારે ડેટાબેઝ એકથી વધારે ટ્રાન્ઝેક્શન એક્ઝિક્યુટ કરી રહ્યો છે ત્યારે દરેક ટ્રાન્ઝેક્શન રહ્યા એ એક સાથે એક્ઝિક્યુટ થતા હોય કોન્કરન્ટલી તો એકબીજાને ઇફેક્ટ કરવા જોઈએ નહીં, અને એકબીજાને ઇફેક્ટ કરે તો એનાથી આપણો ડેટાબેઝ ઇનકન્સિસ્ટન્ટ થાય. તો આપણું ટ્રાન્ઝેક્શન, દરેક ટ્રાન્ઝેક્શનને એવું જ ફીલ થવું જોઈએ કે દે આર ધી ઓનલી ટ્રાન્ઝેક્શન્સ વિચ ઇઝ કરન્ટલી એક્ઝિક્યુટિંગ. બરોબર? હવે ટ્રાન્ઝેક્શન જ્યારે એકબીજાની જોડે એક્ઝિક્યુટ થતા હોય ત્યારે એકબીજાથી ઇન્ડિપેન્ડન્ટ હોવા જોઈએ, ઇન્ટરફિયર થવા જોઈએ નહીં. જેથી શું થશે? તો ચેન્જીસ અકરિંગ ઇન અ પર્ટિક્યુલર ટ્રાન્ઝેક્શન વિલ નોટ બી વિઝિબલ ટુ અધર ટ્રાન્ઝેક્શન. આપણે એક ટ્રાન્ઝેક્શન જે ચેન્જ કરે છે એ બીજા ટ્રાન્ઝેક્શનને ત્યાં સુધી ના દેખાવા જોઈએ જ્યાં સુધી આપણું પહેલું ટ્રાન્ઝેક્શન કમિટ થાય. આઇસોલેશનને આપણે સારી રીતે સમજવાની ટ્રાય કરીએ. હવે એક એક્ઝામ્પલથી સમજીએ. ધારો કે આપણી પાસે બે ટ્રાન્ઝેક્શન છે. હવે અત્યારે સમજો, ખાસ આપણે બે અલગ અલગ ટ્રાન્ઝેક્શનની વાત કરીએ છીએ. ટી વન એક ટ્રાન્ઝેક્શન છે અને ટી ટુ એક ટ્રાન્ઝેક્શન છે. ટી વન ટ્રાન્ઝેક્શન ઓલરેડી આપણે જે જોયું એ છે, એક ખાતામાંથી 100 રૂપિયા ઉપાડો, બીજામાં જમા કરો. અને ટી ટુ ટ્રાન્ઝેક્શન એવું છે કે એ એક્સ અને વાય એટલે બંને ખાતાનો સરવાળો કરે છે. તો હવે આપણે સમજવાની ટ્રાય કરીએ કે ધારો કે આ બે ટ્રાન્ઝેક્શન છૂટા છૂટા ઇન્ડિપેન્ડન્ટલી આઇસોલેટેડ કામ કરતા હોય તો કંઈ પ્રોબ્લેમ થવાના નથી. આઇસોલેટેડનો મતલબ શું થાય? તો એવું સમજીએ કે ધારો કે પહેલાં ટી વન એક્ઝિક્યુટ થાય છે. હવે ટી વન એક્ઝિક્યુટ થાય છે તો ટી વન શું કરે છે? એક્સનું ખાતું રીડ કરે છે, એક્સમાંથી 100 ઓછા કરે છે. તો એક્સમાં 500 હતા, 500 ઓછા 100, 400. આપણે 400 લખીએ છીએ. ખાતું વાય રીડ કરીએ છીએ તો વાયની વેલ્યુ કેટલી છે? 200. એમાં આપણે 100 રૂપિયા જમા કરીએ છીએ તો નવી વેલ્યુ કેટલી થશે? 300. બરોબર? તો આપણું ટ્રાન્ઝેક્શન ટી વન પતે પછી એક્સની વેલ્યુ થશે 400, વાયની વેલ્યુ થશે 300. હવે આ ટ્રાન્ઝેક્શન ટી વન પૂરું થઈ ગયા પછી આપણે ટી ટુ એક્ઝિક્યુટ કરીએ તો ટી ટુ શું કહે છે? એક્સ અને વાયનો સરવાળો કરે. હવે એક્સની નવી વેલ્યુ થઈ 400 અને વાયની નવી વેલ્યુ થઈ 300. તો 400 વત્તા 300 શું થયું? 700. હવે આ કેસમાં આપણે કઈ રીતે એક્ઝિક્યુટ કર્યું છે? પહેલાં ટી વન પછી ટી ટુ. હવે એવી જ રીતે અગર પહેલાં ટી ટુ કર્યું હોત, પહેલાં ટી ટુ આપણે એક્ઝિક્યુટ કર્યું હોત તો સમજવાની ટ્રાય કરીએ. એક્સની વેલ્યુ કેટલી છે? 500 પહેલાં, અને વાયની વેલ્યુ કેટલી છે? 200. તો એક્સ અને વાયનો સરવાળો હજી પણ કેટલા થશે? 700.
તો આ એવો કેસ છે કે બંને ટ્રાન્ઝેક્શન સેપરેટલી એક પતે પછી બીજું ચાલુ થાય છે, તો કોઈ પ્રોબ્લેમ થવાના નથી. પ્રોબ્લેમ ક્યારે થશે? જ્યારે એક ટી ટુ અને ટી વન આ બંને ટ્રાન્ઝેક્શનો કોન્કરન્ટલી એકબીજાની સાથે જોડે જોડે એક્ઝિક્યુટ થવાની ટ્રાય કરે. હવે સમજવાની ટ્રાય કરીએ, તમે અહીંયા જોતા હશો મેં રેડ કલરમાં અમુક ઇન્સ્ટ્રક્શનો લખેલી છે ટી વનની. હવે આપણે એવું ધારીએ કે આ બંને ટ્રાન્ઝેક્શન એક જોડે એક્ઝિક્યુટ થાય છે. હવે પહેલાં ટી વન એક્ઝિક્યુટ કરવાનું શરૂ કરે છે, પણ ટી વનને ખાલી આ પહેલી ત્રણ ઇન્સ્ટ્રક્શનો એક્ઝિક્યુટ થાય છે. હવે ત્રણ ઇન્સ્ટ્રક્શન શું કહે છે? એક્સનું બેલેન્સ વાંચો. એક્સનું બેલેન્સ કેટલું છે? 500. 500માંથી આપણે કેટલા રૂપિયા ઉપાડીએ છીએ? 100. તો એક્સનું બેલેન્સ કેટલું થઈ જશે? 400. હવે ટી વનની આગળની ઇન્સ્ટ્રક્શન એક્ઝિક્યુટ થાય એના પહેલાં ટી ટુ એક્ઝિક્યુશન સ્ટાર્ટ કરે છે. હવે ટી ટુ શું કહે છે? એક્સનું બેલેન્સ રીડ કરો. હવે એક્સનું બેલેન્સ નવું અહીંયા આપણે 100 ઓછા કર્યા તો એક્સનું બેલેન્સ કેટલું થઈ જશે? 400. પણ વાયના બેલેન્સમાં આપણે કંઈ હજી ચેન્જ કર્યો નથી, કારણ કે હજી આ વસ્તુ એક્ઝિક્યુટ થઈ નથી. તો વાયનું બેલેન્સ કેટલું છે? 200. તો આપણે બંનેનો સરવાળો કરીએ તો 400 વત્તા 200 એટલે કેટલું થઈ જશે? 600. તો આ કેસમાં આપણે કન્સિસ્ટન્સી ગુમાવી દઈએ છીએ, કારણ કે બેનો સરવાળો તો 700 જ રહેવો જોતો હતો ને. આપણે એક ખાતામાંથી પૈસા ઉપાડ્યા અને બીજામાં નાખ્યા, પણ તકલીફ શું પડી કે બંને એકબીજાને ઇન્ટરફિયર કર્યું ટી વન અને ટી ટુએ. તો આવું આપણે થવા દેવાનું નથી. હવે જો અહીંયા વાંચીએ કે અગર ટી ટુ જો ઇન્ટર આપણે આઇસોલેટેડ નહીં હોય બંને ટી વન અને ટી ટુ, તો શું તકલીફ પડશે? કે એક્સની વેલ્યુ કેટલી થઈ? 400 અને વાયની 200. તો આ આઇસોલેશનનો પ્રોબ્લેમ છે. મતલબ આઇસોલેશન નહીં કરીએ તો આવું થશે. તો આપણી ટ્રાન્ઝેક્શન હંમેશા દરેક ટ્રાન્ઝેક્શન આઇસોલેટેડ હોવા જોઈએ, એકબીજા ઉપર ડિપેન્ડન્ટ હોય તો એનું એક્ઝિક્યુશન આપણે એવી રીતે કરશું કે એનું આઇસોલેશન આપણું જળવાઈ રહે. હવે સૌથી છેલ્લી પ્રોપર્ટી ડી છે, ડ્યુરેબિલિટી. હવે ડ્યુરેબિલિટીની વાત એવી છે કે આપણે નોર્મલી જે પણ ટ્રાન્ઝેક્શન પરફોર્મ કરીએ છીએ અલ્ટિમેટલી બધો ડેટા ડેટાબેઝમાં સ્ટોર થયેલો છે. તો એક વખત આપણે કોઈ ટ્રાન્ઝેક્શન એક્ઝિક્યુટ કરીને પછી એને જે પણ ડેટાબેઝમાં ચેન્જ કર્યા એ પરમનન્ટ રહેવા જોઈએ. પરમનન્ટનો મતલબ એક વખત આપણે ડેટાબેઝ ચેન્જ કર્યો તો પછી એની અંદર જે ઇફેક્ટ આપણે ચેન્જ કરેલી છે એ આપણે રિકવર કરવાની હોય તો થઈ શકે. ક્લિયર? તો ધીસ પ્રોપર્ટી એન્શ્યોર્સ દેટ વન્સ અ ટ્રાન્ઝેક્શન હેઝ કમ્પ્લીટેડ ઇટ્સ એક્ઝિક્યુશન, ધ અપડેટ્સ એન્ડ મોડિફિકેશન્સ ટુ ધ ડેટાબેઝ આર સ્ટોર્ડ એન્ડ રિટર્ન ઇન ટુ ધ ડિસ્ક એન્ડ દે પરસિસ્ટ ઇવન ઇફ ધ સિસ્ટમ ફેલ્સ. તો આપણે જે ટ્રાન્ઝેક્શન કોઈ એક્ઝિક્યુટ કર્યું છે, ટ્રાન્ઝેક્શન એક્ઝિક્યુટ થઈ ગયું, એને જે પણ ચેન્જ કર્યા એ ડેટાબેઝમાં એક વખત સ્ટોર કરી નાખ્યા તો પછી આ જે પણ ચેન્જીસ છે એ આપણે રિકવર કરી શકીએ એવી રીતે હોવા જોઈએ. બરાબર? પછી સિસ્ટમ ફેલ થાય તો પણ ભલે, આના આપણે કહેશું ડ્યુરેબિલિટી. તો હોપફુલી આપણે જે ભણવાની ટ્રાય કરી છે તમને સમજી ગયો છે ટ્રાન્ઝેક્શનની એસિડ પ્રોપર્ટી. એસિડ પ્રોપર્ટીનું ફૂલ ફોર્મ આપણે એક વખત યાદ રાખીએ છીએ, એટોમિસિટી, કન્સિસ્ટન્સી, આઇસોલેશન એન્ડ ડ્યુરેબિલિટી. એટોમિસિટીનો મતલબ ઓલ ઓર નથિંગ, કાં તો આખે આખું ટ્રાન્ઝેક્શન થવું જોઈએ અથવા તો ટ્રાન્ઝેક્શન ના થવું જોઈએ. કન્સિસ્ટન્સી, તો કન્સિસ્ટન્સીનો મતલબ આપણે એવો રાખ્યો છે કે બિફોર અને આફ્ટર, મતલબ ટ્રાન્ઝેક્શન સ્ટાર્ટ થાય પહેલાં અને ટ્રાન્ઝેક્શન પૂરું થાય પછી તમારો ડેટાબેઝ કન્સિસ્ટન્ટ હોવો જોઈએ. આઇસોલેશન શું કહે છે? એકથી વધારે ટ્રાન્ઝેક્શન જ્યારે એક્ઝિક્યુટ થતા હોય ત્યારે બધા ટ્રાન્ઝેક્શનો ઇન્ડિપેન્ડન્ટલી એક્ઝિક્યુટ થવા જોઈએ, એકબીજાની જોડે ઇન્ટરફિયર થવા જોઈએ નહીં. અને ડ્યુરેબિલિટી એવું કહે છે કે એક વખત ટ્રાન્ઝેક્શન પૂરું થઈ ગયું પછી જે પણ ચેન્જીસ ડેટાબેઝ ઉપર ત્યાં છે એ પરમનન્ટ રહેવા જોઈએ, એને આપણે રિકવર કરી શકવા જોઈએ. તો આ આપણી એસિડ પ્રોપર્ટી છે. હોપફુલી તમને આટલું સમજાઈ ગયું હશે. જેમ હું દર વખતે કહેતો રહું છું, સ્ટે હોમ, સ્ટે સેફ, ઘરે રહો, સુરક્ષિત રહો. અગર ઘરે તમે કંટાળો છો તો એની માટે હું તમને એક મસ્ત મજાની વેબ સિરીઝ તમારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરું છું, જે તમારે જોવાની ઈચ્છા હોય તો જોવાની છે. થેન્ક યુ.